આપો. તમે ચાણક્ય નું નામ સાંભળ્યું છે? ચાણક્ય નું મૂળ નામ શું હતું? હા ખબર નહીં, હવે ચાલશે, કઈ વાંધો નથી. અમે શું કામ ના પછી કેવા હાર તો આ કહીશું. ચાણક્ય નું મૂળ નામ છે વિષ્ણુગુપ્ત. હા હવે યાદ રાખજો, બીજી વાર કોઈ કામ લાગશે. એમનું એક ત્રીજું નામ છે કૌટિલ્ય. આ ત્રણ નામ તમને ખબર છે, ભલે ભૂલી ગયા છો, હવે આ ધ્યાન રાખજો. એક છે કૌટિલ્ય, એક છે ચાણક્ય અને એક છે વિષ્ણુગુપ્ત. વિષ્ણુગુપ્ત એમનું નામ છે, પણ ચાણક્ય કેમ કહેવાય છે કે એમના બાપનું નામ ચણક હતું, એટલે ચણકના પુત્ર એટલે એમનું નામ થયું ચાણક્ય. અને કુટિલ નીતિના જાણકાર હતા એટલે એમનું નામ થયું કૌટિલ્ય. પણ એમનું એક ચોથું નામ છે, એ કદાચ ખબર નહીં હોય તમને, એ આજે ખબર પડશે. એ છે ખંડદંત. આ પહેલી વાર સાંભળ્યું છે. એમનું નામ ખંડદંત એટલે શું? દંત એટલે દાંત અને ખંડ એટલે તૂટેલું. ખ્યાલ આવે છે? એમનો દાંત તૂટેલો હતો એટલે એમનું એક નામ થયું ખંડદંત. આ નામ કેમ પડ્યું? ચાણક્ય એમની મા સાથે ત્યાં બેઠા હતા અને એટલે જોઈને એની માને કહ્યું કે તમારો છોકરો, અને એ વખત ચાણક્યની ઉંમર કેટલી? 5.5 વર્ષ. અને 5.5 વર્ષના ચાણક્યને જોઈ અને એક જ્યોતિષીએ એવું કીધું, એક ભિક્ષા માંગવાળા માણસે, કે તમારો છોકરો ભવિષ્યમાં ભારતનો સમ્રાટ થશે. એટલે માએ કીધું, એ ભારતનો સમ્રાટ થાય એમાં મને રસ નથી, એ ભલે ગમે તે થાય, મને એટલું કહો એ માને સુખ આપશે કે નહીં. દરેકને પોતાના સુખની ચિંતા હોય. પત્ની એવું ઈચ્છે મારો પતિ ભૂખ્યા રહીને તમને ઉછેર્યા હોય એ મા બાપાને તમને ચિંતા ના થાય? તો ધિક્કાર છે. એ જે મા બાપે પોતાના પેટે પાટા બાંધીને તમને ઉછેર્યા એની ચિંતા તમારે કરવાની છે. આપણી દશા ઉલટી થઈ ગઈ છે. આ ચાણક્યની હાજરીમાં આ જ્યોતિષી જયારે આવું કહ્યું ત્યારે કહ્યું કે માને સુખ આપશે કે નહીં. બોલે કેમ? તો કે એના દાંત એ પ્રકારના છે, આ દાંત એના ભેગા ભેગા જોડાયેલા છે, જો દાંત થોડા છૂટા છૂટા હોત ને તો એ માના સુખની નિશાની છે. આ સામુદ્રિક શાસ્ત્ર છે. આ એના દાંતની એ નિશાની છે, એ જોઈને એ લાગે છે કે માને સુખ નહીં આપે. બોલે કેમ? તો કે એના દાંત ફિટ છે એટલે માની આંખમાંથી ધડ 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 પાણી પડે. કે ભલે ભારતનો વડાપ્રધાન થાય તો કોઈ કામનું નહીં, જો માને સુખ ના આપે તો મને શું મતલબ એનાથી. અને ચાણક્ય સાંભળ્યું, માની આંખમાં આંસુ જોયા, તરત બાજુમાં પડેલો પથ્થર લીધો અને મોઢા ઉપર મારો દાંત તોડી નાખ્યો. જે દાંત મારી માની સેવા કરવામાં મને જો અટકાવતો હોય તો આવા દાંતની મારે જરૂર નથી, અને દાંત તોડી નાખ્યો. આવી જેની નિર્ણય શક્તિ હોય એ ભારતનો રાષ્ટ્રપતિ, ભારતનો વડાપ્રધાન થઈ શકે. આપણી નિર્ણય શક્તિ કેટલી છે? આપણે સવારના અહીંયા પડીકી ખાતા ખાતા હતા, સાહેબ કે પડીકી નહીં ખાવાની, એટલી તને અંતર કરો છો. હા તો પડીકા ખબર છે, ઘટના તો આપી રામાયણની, રાવણ લઈને જતો રહ્યો છે અને શુપાટીકમ સીતા છે, એટલામાં હનુમાનજીનો પ્રવેશ થયો એટલે સીતા પેલા પડદા પાછળ જતા રહ્યા, પછી હનુમાનજી બતાવે. હવે એટલામાં હનુમાનજી સીતા અશોક વાટિકાની પાછળ જતા રહ્યા અને પાછળ ઉભી ઉભી પેલી સીતા બીડી પીધી. એટલે સીતા એટલે પેલો ભાઈ જે સીતાના કપડા પહેરીને ઉભો હતો એ. હવે એટલામાં સીતાને બોલવાનો વારો આવ્યો અને પેલા બીડી પીવામાં નતો, એ તો મને ખબર નહીં. એટલે પેલો ડાયરેક્ટર તારો વારો આવે તેને ધક્કો માર્યો, અને ધક્કો માર્યો એટલે બીડી હાથે સીતા સ્ટેજ ઉપર, એટલે બીડી તો ફેંકી દીધી એને, એમને હાથમાં આંખો મસળી નાખી, પણ મોઢામાં ધુમાડો ભરેલો, એટલે બીડીનો ધુમાડો આખો મોઢામાં. અને હવે બોલવાનો વારો સીતાનો હતો અને જીવે આમ બોલવા થઈ એટલે ધુમાડો નીકળ્યો મોઢામાંથી. એટલે હનુમાનજી કહે, તારા મોઢામાં ધુમાડા નીકળે છે. એટલે સીતા કીધા, રે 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 રે, રામ ના વિરહમાં મારા હૃદયમાં આગ લાગી એટલે ધુમાડો. વાત હસવાની નથી, આપણે સારામાં સારી કલાકારી છે કે કલાકારને એન્ડ ટાઈમ ઉપર આ વસ્તુ યાદ આપવી જોઈએ. આખો ડાયલોગ બદલી નાખ્યો અને વાતાવરણને લાઈવ કરી નાખ્યું કે હૃદયમાં આગ લાગી એના ધુમાડો મોઢામાંથી બહાર. એ કોને ખબર પડવાની કે બીડી ના? આ તો વચમાં ઘટના યાદ આવી એટલે કહું છું. મારે કેવું તો એ છે તમને કે જેમ હૃદયમાં આગ લાગે એવી હૃદયમાં આગ તમારી રાષ્ટ્ર માટે, સમાજ માટે, ઘર માટે, પરિવાર માટે,
શાળા માટે, આખા ગામ માટે, કે જિલ્લા માટે, કે પ્રાંત માટે લાગે ને ત્યારે તમે સક્સેસફુલ થઈ શકો. મનમાં એક આગ ઊભી થવી જોઈએ અને સારો કાર્ય કરતા એના